कोर कम्पलसरी फिजिक्स 301 यूनिट नंबर 3 नो बीजो भाग एटॉमिक स्पेक्ट्रा लेक्चर नंबर 9 में आज आप चर्चा करीशु सॉमरफेल्ड मॉडल पर थी इलेक्ट्रॉन कक्षाओं वर्णन। ओके, तो आगळना लेक्चर नंबर 8 में आप सॉमरफेल्ड मॉडल पर थी इलेक्ट्रॉन ऊर्जा सूत्र तारवी थी, बराबर है, जे ई चले छे 1/n² जे एन स्क्वेर पर आधारित छे। अने आउज सूत्र बोर मॉडल पर पण हतुं के ई एन चले छे -1/n² बन्ने माटेना एनर्जीना सूत्र सरखा मळ्या था। ओके, तो आजनुं लेक्चरमां आपणे कालना एटले के लेक्चर नंबर 7 आपणे डिस्कस करी थी के mZ²/2π₀P θ² = 2a², જે આપણે આગળ તારવી દીધું। ઓકે, તો હવે આ જે ઇક્વેશન છે એ ઇક્વેશનમાં આપણે થોડું સાદુરૂપ આપીએ તો 4a આ જે છેદ છે એને આ બાજુ ગુણ્યા, ઓકે, અને આ બી સ્ક્વેરને આ બાજુ, ઓકે, તો 4 × 2 = 4 × a × π₀P θ² બરાબર mZ²B²। ઓકે, આ અહીંયા ગુણીશું તો એમાંથી એને સૂત્રનો કરતા બનાવીશું તો એ બરાબર mZ²B²/4π₀P θ² આના છેદમાં શું આવશે 4π₀P θ². ઓકે, ચલો જે ઇક્વેશન નંબર 1 પડે દર્શાવ્યું છે। હવે આપણે આગળ ભણી ગયા કે કોણીય વેગમાન એ kh/2π જેટલો હોય છે, pθ = kh/2π, અને b/a = k/n જે લેક્ચર નંબર 7 આપણે સૂત્ર તારવ્યું હતું, તો b/a = k/n જ્યાં બી એ સેમી મેજર એક્સિસ છે અને b એ સેમી માઇનોર એક્સિસ છે અને એ સેમી મેજર એક્સિસ છે, જ્યાં k એ એઝિમથલ ક્વોન્ટમ નંબર છે, n એ પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર છે। ઓકે, તો હવે આ સૂત્રમાં આપણે બીને સૂત્રનો કરતા બનાવીશું તો b = a × k/n થશે। હવે આ બંને કિંમતો pθ અને બીની કિંમતો સમીકરણ 1 મૂકીશું તો આપણને ઇક્વેશન વન પરથી a = શું મળશે, mZ², એમના બીની જગ્યાએ મૂકીશું ak/n, તો ak²/n² થશે અહીંયા। ઓકે, પછી એના પછી છેદમાં 4π₀P θ² અહીંયા ભૂલથી લખાઈ ગયું છે પણ અહીંયા pθ² નહીં હોય, એની જગ્યાએ હશે k²h²/4π²। ઓકે, આટલું, ચલો હવે જે કેન્સલ આઉટ થાય છે એને કેન્સલ આઉટ કરી દઈએ તો અહીંયા pθ નથી। ઓકે, તો આ છેદનો અંશમાં જતો રહેશે એટલે 4 કેન્સલ, પાય સ્ક્વેર છે તો સ્ક્વેર નીકળી જશે, પાય કેન્સલ આઉટ થઈ જશે અને પાય ઉપર જતો રહેશે। ઓકે, ચલો n² છેદમાં આવી જશે તો એ બરાબર આપણને મળશે πmZ², આ k² કેન્સલ થઈ જશે એટલે a²/4π₀h²n²। ઓકે, હવે જુઓ આ બાજુ a છે, આ બાજુ a² છે, તો એક a અને સ્ક્વેર કેન્સલ આઉટ થઈ જશે તો a બરાબર શું થશે, આ ઇક્વેશન ઊંધું થઈ જશે, આ ઇક્વેશન કેવું થઈ જશે, એનું ઊંધું લખાશે, તો a = 0h²n²πmZ²। ઓકે, હવે જોઈએ તો આ ઇક્વેશનમાં ε₀h² આ બધી જ વેલ્યુ કેવી છે, કોન્સ્ટન્ટ છે, તો એને કોઈ વેલ્યુને કોન્સ્ટન્ટને a₀ માનીએ, શું માનીએ, a₀ કોન્સ્ટન્ટ, તો a = n²/z(a₀). અહીંયા ઝેડ કોન્સ્ટન્ટ નહીં, અલગ અલગ પરમાણુ માટે ઝેડ પરમાણુ ક્રમાંક શું હોય, અલગ અલગ, અને n પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર પણ અલગ અલગ હોય, પણ આટલી વસ્તુ કેવી રહેશે, કોન્સ્ટન્ટ। ઓકે,
चलो तो a इज इक्वल टू एनी स्क्वेर अपन जेड इंटू ए जीरो जो इक्वेशन नंबर बे में दर्शावेल है। ओके हवे बी इज इक्वल टू सूत्र शू है तो आपने ए नू सूत्र मिली गयु ए इज इक्वल टू एन स्क्वेर अपन जेड ए जीरो एट्ले कि सैमी मेजर एक्सिस बराबर एन स्क्वेर अपन जेड इंटू ए जीरो ज्या ए जीरो शू है एक्सायलन जीरो एच स्क्वेर अपन पाई एम ई स्क्वेर। ओके चलो हवे इक्वेशन नंबर टू पर थी इक्वेशन नंबर टू तो एम अपने आज इक्वेशन है ए इक्वेशन में बी इज इक्वल टू ए के बाय एन मूकीशू तो शू मळशे बी इज इक्वल टू सॉरी इक्वेशन बे में ए नी किंमत मूकीशू इक्वेशन बे में ए नी किंमत मूकीशू तो बी बराबर एन स्क्वेर बाय जेड के बाय एन ए जीरो आ इक्वेशन मळशे आ रू इक्वेशन। ओके चलो हवे जे कैंसल आउट थाय छे एने कैंसल आउट करे तो एन कैंसल एन एन स्क्वेर पर स्क्वेर जतो रहे छे तो एन के बाय जेड ए जीरो एट्ले कि बी इज इक्वल टू आपने मळशे अहीं बी इज इक्वल टू एन के जेड इंटू ए जीरो जे इक्वेशन नंबर त्रण में दर्शावेल छे। हवे आज इक्वेशन नंबर बे छे ए इज इक्वल टू एन स्क्वेर जेड एन स्क्वेर ए जीरो बाय जेड ए शू दर्शावे छे सेमी मेजर एक्सिस अने बी इज इक्वल टू एन के ए जीरो अपन जेड ए शू दर्शावे छे सेमी माइनोर एक्सिस दर्शावे छे। आ सेम बन्ने नो ए अने बी नो उपयोग करी कक्षाओनो आकार नक्की करी शके वास्तव में से शू तो कि आ ए इलिप्स में आ बी छे अने आ छे आ ए छे तो आ बन्ने नी वेल्यू दर्शावे छे बराबर छे इलिप्स ने। ओके तो हवे आपणे ए इज इक्वल टू एन एन प्रिंसिपल क्वांटम नंबर है एन प्रिंसिपल क्वांटम नंबर की वेल्यू शू हो एन आर प्लस के तो जीरो वन टू थ्री अप टू एन बराबर के नी वेल्यू शू हो तो के जो के इज इक्वल टू एन इज इक्वल टू जीरो वन टू सॉरी जीरो नहीं आवे पण एन इज इक्वल टू सॉरी एन इज इक्वल टू वन टू थ्री अप टू एन ज्याज केन नी के नी वेल्यू हे एन थी एन माइनस वन थी एन प्लस वन एन माइनस वन सुधी जीरो थी एन माइनस वन सुधीनी हे कई वेल्यू हे के बराबर जीरो थी एन माइनस वन एट्ले के बराबर जो त्रण हो एन बराबर के त्रण तो के नी वेल्यू आवशे वन टू जीरो वन अने टू कारण के एन में केटली कक्षको आवी गई वन टू अने थ्री तो एन माइनस वन तो वन माटे जीरो थशे टू माटे वन थशे अने थ्री माटे टू थशे। ओके तो आटली के नी वेल्यू मळशे। ओके चलो पण अहीं आपणे के नी वेल्यू जीरो लेता नथी सोमरफील्ड मॉडल में बराबर छे जे कारण के नी वेल्यू शून्य लईए तो इलेक्ट्रॉन ने एक ज एक परिभ्रमण करवा माटे बे वार न्यूक्लियसना केन्द्रमांथी पसार थवू पड़े। ओके जे शक्य नथी एवुं सोमरफेल्डे जणाव्युं तो आपणे हवे कक्षाओनो आकार कई रीते दोरवो ए नक्की जोईए तो केस वन में आपणे एन नी वेल्यू वन लईए अने के नी वेल्यू वन लईए एन बराबर वन लईए अने के बराबर वन लईए तो एन बराबर वन अने के बराबर वन समीकरण आज समीकरण नंबर बे तारव्यू आपणे आयर्यू आमां मूकीशू आ इक्वेशन में तो एन बराबर वन मूकीए तो ए इज इक्वल टू वन स्क्वेर अपन जेड इंटू ए जीरो हवे धारो कि जेड इज इक्वल टू वन लईए कोई जेड छे परमाणु क्रमांक एक धरावे छे तो ए इज इक्वल टू ए जीरो मळशे आपणने। ओके आ इक्वेशन में चलो हवे बी इज इक्वल टू हवे इक्वेशन नंबर त्रण पर थी तो बी इज इक्वल टू एन के ए जीरो अपन जेड तो एन इज इक्वल टू वन के इज इक्वल टू जीरो सॉरी वन अने ए इज इक्वल टू ए जीरो डिवाइडेड बाय जेड तो जेड इज इक्वल टू तो वन लीधा है आपणे तो बी इज इक्वल टू पण शू मळशे ए जीरो एम आपणने शू मळशे ए अने बी नी वेल्यू पर थी आपणने इलेक्ट्रॉननी कक्षा એ વર્તુળાકારે ગતિ કરતું હશે એવી મળશે જે આકૃતિમાં અહીંયા દર્શાવ્યું છે। ઓકે હવે કેસ ટુ માટે વિચારીએ તો કેસ ટુ માટે એન બરાબર ટુ માટે લઈએ
तो एन बराबर टू हो त्यारे के इज इक्वल टू एन एन माइनस वन, तो एनी वेल्यू थे वन अने टू मळशे, बराबर छे। हवे एमां एन बराबर टू अने के बराबर वन माटे, एन बराबर टू अने के बराबर वन माटे लखीशू तो ए इज इक्वल टू एन स्क्वेर बाय जेड ए जीरो, तो एन बराबर टू लीधा है तो फोर बाय जेड ए जीरो, अहीं जेड इज इक्वल टू आपणे फरीथी वन मूकीशू तो ए जीरो मळशे आपणने, फोर ए ए बराबर मळशे फोर ए जीरो, बराबर छे। तो आ हवे तेज रीते समीकरण त्रण परथी जे बी बीनुं सूत्र हतुं बी इज इक्वल टू एन के ए जीरो अपन जेड, तो आमां एन नी वेल्यू टू छे के नी वेल्यू वन छे, तो एन नी वेल्यू टू मूकी के नी जग्याए वन मूक्यो अने ए जीरो, तो आपणने मळ्युं बी इज इक्वल टू टू ए जीरो, एनु સાદુરૂપ આપતા બી ઇઝ ઇક્વલ ટુ ટુ એ જીરો મળે। ઓકે આ બંને વેલ્યુ એ આ અને આ, ઓકે હવે હજી બીજો કેસ રહ્યો, એન ઇઝ ઇક્વલ ટુ ટુ કે ઇઝ ઇક્વલ ટુ વન લઈ લીધા, એન ઇઝ ઇક્વલ ટુ ટુ અને કે ઇઝ ઇક્વલ ટુ ટુ લઈએ, તો એ જ રીતે સમીકરણ બે પરથી એ ઇઝ ઇક્વલ ટુ એન સ્ક્વેર બાય ઝેડ એ જીરો, બરાબર એન સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટુ લીધા છે તો ફોર બાય ઝેડ એ જીરો, ફોર એ જીરો આવશે કારણ કે ઝેડ ઇઝ ઇક્વલ ટુ વન લીધા છે। એ જ રીતે બી માટે તો બીનું સૂત્ર છે એન કે એ જીરો અપન ઝેડ, તો એન ઇઝ ઇક્વલ ટુ ટુ અને કે ઇઝ ઇક્વલ ટુ ટુ એ જીરો બાય ઝેડ, ફરીથી ઝેડ ઇઝ ઇક્વલ ટુ વન તો ફોર એ જીરો અને ફોર એ જીરો એ બીની વેલ્યુ મળી, કોના માટે તો કે એન બરાબર ટુ અને કે બરાબર ટુ, તો ટોટલ આપણને અહીંયા ચાર વેલ્યુ મળી, આ બરાબર આ બે અને આ અને આ। ઓકે ચલો તો એના માટે આપણે ઇલેક્ટ્રોન કઈ રીતે મૂવમેન્ટ કરતો હશે એ જોઈએ, તો આ જુઓ આમાં શું છે, સેમી અને સેમી મેજર એક્સિસ સેમી માઇનર એક્સિસ એ અને બીની વેલ્યુ મૂકીએ તો બી એ તો શું થશે, આ ફોર એ છે ફોર એ બી, કોના માટે એન બરાબર ટુ અને કે બરાબર ટુ માટે શું મળશે આપણને, વર્તુળ આકારે મળશે, પણ એ બરાબર ફોર એ અને બી બરાબર ટુ એ જીરો માટે આપણને શું મળશે, ઇલિપ્સ મળશે જે આકૃતિમાં દર્શાવ્યું છે। આ જે અંતર છે ફોર એ જીરો છે અને આ જે અંતર છે ટુ એ જીરો છે બી, બરાબર છે। ઓકે આ રીતે આપણને બે અલગ અલગ ઇલેક્ટ્રોનની કક્ષાઓ મળશે જ્યાં એન બરાબર ટુ માટે, કોના માટે એન બરાબર ટુ માટે, એટલે કે આ જે બે કક્ષાઓ છે એને શું કહી શકાય, કક્ષાઓ સરખી પણ એમની ઉર્જાઓ કેવી, અલગ અલગ હોય, સોરી ડીજનરેટ સ્ટેટ એટલે ઉર્જાઓ સરખી પણ કક્ષાઓ કેવી, અલગ અલગ હોય, તેને ડીજનરેટ સ્ટેટ કહે છે। ઓકે ચલો એના પછી કેસ થ્રી વિચારીએ, તો કેસ થ્રી માટે એન બરાબર થ્રી લઈએ તો કે ઇઝ ઇક્વલ ટુ વન ટુ થ્રી મળશે, તો એન ઇઝ ઇક્વલ ટુ થ્રી અને કે ઇઝ ઇક્વલ ટુ થ્રી માટે કક્ષાઓ, તો ફરીથી એ ઇઝ ઇક્વલ ટુ એન સ્ક્વેર ઝેડ એ જીરો, તો નાઇન બાય ઝેડ એ જીરો, એન બરાબર ત્રણ લીધા છે અહીંયા આપણે, એન બરાબર ત્રણ કે ઇઝ ઇક્વલ ટુ ત્રણ લીધા છે। ઓકે તો આપણને એની વેલ્યુ ભલે નાઇન નાઇન બાય ઝેડ એ જીરો, ઝેડ ઇઝ ઇક્વલ ટુ વન લઈએ તો એ બરાબર નાઇન એ જીરો મળશે, એ જ રીતે બી ઇઝ ઇક્વલ ટુ લખીએ તો એન કે એ જીરો અપન ઝેડ ઇઝ ઇક્વલ ટુ થ્રી ઇન્ટુ થ્રી એ જીરો અપન ઝેડ, તો એના માટે મળશે નાઇન એ જીરો અપન ઝેડ। હવે એન બરાબર ત્રણ અને કે બરાબર ટુ બે લઈએ તો એના માટેની કક્ષાઓ મળશે આપણને, એ ઇઝ ઇક્વલ ટુ એન સ્ક્વેર બાય ઝેડ એ જીરો બરાબર એ બાય ટુ સોરી નાઇન બાય ટુ એ જીરો, એટલે કે નાઇન એ જીરો મળશે। એ જ રીતે બીની વેલ્યુ મૂકીશું, બી બરાબર કે મૂકી જેમાં બી બરાબર એન કે એ જીરો અપન ઝેડમાં એન બરાબર ત્રણ અને કે બરાબર બે મૂકીએ તો આપણને બીની વેલ્યુ મળશે બી બરાબર સિક્સ એ જીરો। હવે એન બરાબર ત્રણ અને કે બરાબર વન માટે, એન બરાબર ત્રણ અને કે બરાબર વન માટે, તો ફરીથી એમાં એન સ્ક્વેર ઝેડ એ જીરોમાં આપણે નાઇન એ જીરો ઇઝ ઇક્વલ ટુ નાઇન એ ઇઝ ઇક્વલ ટુ શું મળશે આપણે નાઇન એ જીરો, એ જ રીતે બી માટે બી માટે મળશે એન કે એ જીરો બાય ઝેડ, એન ઇઝ ઇક્વલ ટુ વન એન ઇઝ ઇક્વલ ટુ થ્રી અને કે ઇઝ ઇક્વલ ટુ વન છે, તો એના એની વેલ્યુ મળશે બી થ્રી બાય ઝેડ એ જીરો, થ્રી બાય ઝેડ એ જીરો, ઓકે ઝેડ ઇઝ ઇક્વલ ટુ આપણે અહીંયા વન લીધેલા છે। ઓકે ચલો હવે આના માટે એન બરાબર ત્રણ માટે આપણને ત્રણ આવી રીતે અલગ અલગ કક્ષાઓ મળશે, એક સર્કલ હશે બરાબર જ્યાં બંને વેલ્યુ સરખી હશે ત્યાં સર્કલ હશે। ઓકે તો આના માટે એક એન બરાબર થ્રી અને કે બરાબર થ્રી માટે આપણને શું મળશે, સર્કલ મળશે,
બાકીની બે કેવી મળશે? બે કક્ષાઓ, બાકીની બે કક્ષાઓ આપણને ઉપફલે એટલે કે ઇક્લિપ્સ મળશે. જો અહીંયા એક આકૃતિ 3માં દર્શાવ્યું છે, એન બરાબર 4 માટે 4 અલગ અલગ કક્ષાઓ મળશે. ઓકે, ચલો તો આપણે સોમરફિલ્ડ મોડેલ પરથી ઇલેક્ટ્રોનની કક્ષાઓનું વર્ણન કર્યું, બરાબર. ઇલેક્ટ્રોનની કક્ષાઓ કઈ રીતે દોરી શકાય? જ્યારે બોયર મોડેલમાં શું દર્શાવ્યું હતું કે ઇલેક્ટ્રોનની કક્ષાઓ માત્ર વર્તુળાકારે જ ગતિ કરતી હોય, વર્તુળાકારે જ ઇલેક્ટ્રોન પરમાણુના કેન્દ્રની આસપાસ ગતિ કરતો હોય છે એવું જણાવ્યું હતું. પણ સોમરફિલ્ડ મોડેલ પરથી આપણે શોધ્યું કે ઇલેક્ટ્રોન હંમેશા વર્તુળાકારે નહીં પણ પરવલય આકારે પણ ગતિ કરે છે ઇક્લિપ્સમાં. ઓકે, ચલો તો વિલ્સન સોમરફિલ્ડ મોડેલની નબળાઈઓ, એની પણ નબળાઈ રહેલી છે. તો વિલ્સન સોમરફિલ્ડ મોડેલમાં એજીમેથલ ક્વોન્ટમ નંબરનું મૂલ્ય શૂન્ય થઈ શકે નહીં. કે ઇઝ ઇક્વલ ટુ 0 મૂકતા લંબવૃત્તીય ભ્રમણ કક્ષા ન્યુક્લિયસમાંથી પસાર થતી સૂર્યકામાં ફેરવાઈ જાય છે, જે શક્ય નથી. આ પહેલી, કારણ કે આપણે ક્યાંય કે ઇઝ ઇક્વલ ટુ 0 સોમરફિલ્ડ મોડેલમાં લીધા નથી. પણ ક્વોન્ટમ મિકેનિક્સની ગણતરી એવું દર્શાવે છે કે નું મૂલ્ય શૂન્ય હોઈ શકે. આ અભ્યાસોને નવા ક્વોન્ટમ નંબર એલ વડે દર્શાવ્યું છે અને એલના નવા મૂલ્યો, હવે જે સોમરફિલ્ડ મોડેલ માટે આપણે કે ઇઝ ઇક્વલ ટુ 0 દર્શાવતા નહોતા, ડઝ નોટ ઇઝ ઇક્વલ ટુ 0, પણ હવે 0 દર્શાવ્યું છે તો એને નવા ક્વોન્ટમ નંબર એલ, એંગ્યુલર મોમેન્ટમ ક્વોન્ટમ નંબર કહીશું એને, તો એને એલ વડે દર્શાવીશું અને એનની વેલ્યુ 0, 1, 2, અપ ટુ n-1 એટલે કે 0 પણ એડ થશે. ક્વોન્ટમ મિકેનિક્સ મુજબ કોણીય વેગમાન પી થીટા ઇઝ ઇક્વલ ટુ kh/2π, બરાબર. આપણે આપણા સૂત્રમાં પી થીટા તરીકે kh/2π લીધું હતું, પણ વાસ્તવમાં એ ક્વોન્ટમ મિકેનિક્સનું પરથી એનું મૂલ્ય અંડરરૂટ l(l+1)h/2π છે. ઓકે, ચલો એના પછી વિલિયમસન સોમરફિલ્ડ મોડેલ અમુક વર્ણપટ રેખાઓ વિઘટન સમજાવી શકતું નથી. દાખલા તરીકે સોડિયમની ડી રેખા ખરેખર બે રેખાઓની બનેલી હોય છે. તો વિલિયમસન સોમરફિલ્ડ મોડેલ અમુક વર્ણપટ રેખાઓનું વિઘટન સમજાવી શકતું નથી, જ્યારે બોહર મોડેલ એ અમુક નહીં પણ રેખાઓનું વિઘટન સમજાવી શકતું નહોતું. જ્યારે વિલિયમસન સોમરફિલ્ડ મોડેલ સોડિયમ રેખાઓ બે રેખાઓની બનેલી છે એવું સમજાવી શકતું નથી. ઇલેક્ટ્રોન અમુક સ્પષ્ટ કક્ષામાં પરિભ્રમણ કરે તેવો ખ્યાલ ક્વોન્ટમ મિકેનિક્સમાં અનુસાર સુધારો છે. ક્વોન્ટમ મિકેનિક્સ અનુસાર ઇલેક્ટ્રોન ચોક્કસ ભ્રમણ કક્ષામાં છે તેવું વિધાન અર્થવિહીન છે. કે ઇલેક્ટ્રોન કોઈ ચોક્કસ કક્ષામાં જ મૂવમેન્ટ કરશે એવું સોમરફિલ્ડે ધાર્યું હતું, જે શક્ય નથી. એ ગમે તે કક્ષામાં મૂવમેન્ટ કરી શકે. ઓકે, તો આજના લેક્ચરમાં આપણે સોમરફિલ્ડ મોડેલ પરથી ઇલેક્ટ્રોનની કક્ષાઓનું વર્ણન માટેના સેમી મેજર અક્ષ માટેના મૂલ્ય a=n²a₀/z સૂત્ર તારવ્યું. એના પછી આપણે b=, સેમી માઇનોર અક્ષિસ માટે b=nkA₀/z સૂત્ર તારવ્યું. એના પરથી આપણે n અને kના અલગ અલગ મૂલ્ય લઈ એના માટેના ઇલેક્ટ્રોનની કક્ષાઓનું વર્ણન કર્યું અને એના પછી વિલિયમ સોમરફિલ્ડ મોડેલની નબળાઈઓનું વિશે જાણ્યું. ઓકે, થેન્ક યુ.